ખામીની અસર અને મશીનના કયા પાર્ટ્સની ખામી છે તે નક્કી કરવાની પ્રક્રિયાને શું કહેવાય છે? વોટ ઇઝ ધ પ્રોસેસ કોલ્ડ વિચ આઇડેન્ટિફાઇઝ ઇફેક્ટ ઓફ ફોલ્ટ એન્ડ ફોલ્ટી પાર્ટ? ઓપ્શન છે એ રિપેરિંગ, બી નિભાવ, સી ખામી તપાસ, ડી ઉપરમાંથી એક પણ નહીં. રિપેરિંગ, મેન્ટેનન્સ, ફોલ્ટ ટ્રેસિંગ, નન ઓફ ધ અબોવ. તો એનો આન્સર આવશે ફોલ્ટ ટ્રેસિંગ, સી. નોટ ઓકે લખેલા ખામી સાથે શું લખવું? વોટ શુડ બી નોટેડ અગેન્સ્ટ નોટ ઓકે માર્કેડ પાર્ટ? ઓપ્શન એ ખામી દૂર કરો, બી આગલું કારણ તપાસો, સી નિર્ણય વૃક્ષ સમાપ્ત, ડી ઉપરમાંથી એક પણ નહીં. તો એનો આન્સર આવશે રિમૂવ ધ ફોલ્ટ, ખામી દૂર કરો. ખામીના કારણોને લોજિકલ સ્ટેપમાં વૃક્ષ સ્વરૂપમાં દર્શાવતા બ્લોક ડાયાગ્રામને શું કહે છે? બ્લોક ડાયાગ્રામ ઇન ટ્રી ફોર્મ which show fault reason for fault tracing in logical step is known as. ઓપ્શન એ નિર્ણય વૃક્ષ, બી પ્રોસેસ ચાર્ટ, સી ટ્રી સ્ટ્રક્ચર ઓર ડી રિપેર સ્કીમ. તેનો આન્સર આવશે ડિસિઝન ટ્રી, નિર્ણય વૃક્ષ. પ્રક્રિયા ખામી તપાસની પ્રક્રિયા સાથે સંકળાયેલ નથી. વિચ ઇઝન્ટ રિલેટેડ ટુ ધ એક્ટિવિટી ઓફ ફોલ્ટ ટ્રેસિંગ? ઓપ્શન એ મશીનની ખામી શોધવી, બી ખરાબ સબ સિસ્ટમ ઓળખવી, સી પ્રોસેસ ચાર્ટ બનાવવો, ડી ખરાબ પાર્ટ બદલવો. ફાઇન્ડ ધ મશીન ફોલ્ટ, આઇડેન્ટિફાય ફોલ્ટ સબસિસ્ટમ, સી ડ્રો પ્રોસેસ ચાર્ટ, ડી રિપ્લેસ ફોલ્ટી પાર્ટ. આન્સર આવશે સી ડ્રો પ્રોસેસ ચાર્ટ. ઓ સંજ્ઞાનો શું અર્થ થાય? વોટ ઇઝ ધ મિનિંગ ઓફ ઓ ઇન ડિસિઝન ટ્રી? ઓપ્શન કુદરતી કંટ્રોલ થતી ધારણા, બી માનવ નિયંત્રણ ધારણા, સી ટ્રાન્સપોર્ટેશન, ડી ઉપરમાંથી એક પણ નહીં. નેચરલ કંટ્રોલ એજપ્શન, હ્યુમન કંટ્રોલ એજપ્શન, ટ્રાન્સપોર્ટેશન, નન ઓફ ધ અબોવ. એનો આન્સર આવશે એ કુદરતી કંટ્રોલ થતી ધારણા, નેચરલ કંટ્રોલ એજપ્શન.